तो गाइस गुड मॉर्निंग, जय माता दी, जय श्री राम। आज हमें जाइए છીએ શહેર માતાએ તલોદથી વક્તાપુર હેડીને જઈએ મળે। वीडियो पे बने रहજો एंटर। गाइस જઈએ છીએ અમે અત્યારે તમે એકલું જવું। गाइस पॉकेट જવાય છે અમે મંદિર बताओ 2 मिनट। બધા દર્शन તો કરી લીધા છે માતાજીનો। ગાઈસ વિડીયો કેવો ગમે લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો। રવિવારે મળે તા નેક્સ્ટ બ્લોગ। બાય બાય, સપોર્ટ કરો। જય માતાજી, જય શ્રી રામ।